ફૂડીઝ ધ દેવ્યાનીઝ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું ઢાબા જેવું મગની દાળ, તુવેરની દાળ અને પાલકનું શાક, એટલે કે દાળ પાલકની રેસીપી। આ શાક પરાઠા કે પછી રોટલી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે। જો બાળકોને પાલક ન ભાવતી હોય તો તમે આ રીતે દાળ પાલકનું ટેસ્ટી શાક બનાવીને ખવડાવી શકો છો। તો ચાલો આપણે ટેસ્ટી હેલ્ધી એવું દાળ પાલકનું શાક બનાવવાનું શરૂ કરીએ। શાક બનાવવા માટે સૌપ્રથમ આપણે દાળને બાફવાની છે, તો તેની માટે આપણે એક કુકર લઈશું અને તેમાં એક વાટકી તુવેરની દાળ ઉમેરીશું અને સાથે એક વાટકી મોગર દાળ લઈશું। મગની ફોતરા વગરની દાળને મોગર દાળ કહે છે। હવે આ બંને દાળને આપણે સરસ 2 થી 3 પાણી વડે સાફ કરી લઈશું અને હવે તેમાં દાળ ડૂબે તેનાથી થોડું વધારે એટલું પાણી ઉમેરીશું અને હવે તેમાં ચપટી હિંગ, ચપટી હળદર પાવડર અને અડધી ચમચી મીઠું નાખીને કુકરનું ઢાંકણ બંધ કરી ગેસની મીડિયમ ફ્લેમ ઉપર 3 થી 4 વિસલ કરી લેવાના છે। હવે 3 થી 4 વિસલ થઈ ગયા છે અને પ્રેશર કુકરમાંથી પ્રેશર પણ નીકળી ગયું છે, તો કુકરનું ઢાંકણ ખોલી ચેક કરી લઈશું। તો તમે જોઈ શકતા હશો કે દાળ સરસ રીતે બફાઈ ગઈ છે। હવે આપણે શાક વઘારવા માટે ગેસ પર એક લોયું અથવા પેન મૂકીશું અને તેમાં 3 થી 4 ચમચી ઘી ઉમેરીશું અને 1 પાવડું જેટલું તેલ ગરમ કરવા મૂકીશું। ઘી નાખવાથી દાળ પાલકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। હવે ઘી અને તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રાઈ ઉમેરીશું। રાઈ સરસ રીતે ફૂટી જાય એટલે સૂકા લાલ મરચાં અને તમાલ પાન ઉમેરીશું, સાથે 2 નાની ચમચી આખું જીરું ઉમેરીશું અને ચપટી હિંગ ઉમેરીશું અને સાથે હવે મરચાંની પેસ્ટ ઉમેરીશું અને ઝીણી કાપેલી 2 નંગ ડુંગળી અને 1 ખમણેલો આદુનો ટુકડો ઉમેરીશું અને 1 થી 2 મિનિટ સરસ રીતે સાંતળી લઈશું। હવે થોડું સતળાઈ જાય એટલે તેમાં ઝીણા કાપેલા 2 નંગ ટામેટાં ઉમેરીશું અને તેને પણ સરસ રીતે સાંતળી લેવાના છે। હવે ટામેટાં, ડુંગળી, મરચાં બધું જ સરસ સતળાઈ જાય એટલે આપણે મસાલા કરી લઈએ। તો સૌપ્રથમ મસાલામાં આપણે 2 થી 3 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1/4 સ્પૂન હળદર પાવડર અને 1 ચમચી કિચન કિંગ મસાલો ઉમેરી બધા જ મસાલાને સરસ રીતે ગ્રેવી સાથે મિક્સ કરી લઈએ અને હવે 1 મિનિટ ચડવા દઈ તેમાં આપણે 250 ગ્રામ કાપેલી પાલક ઉમેરી દઈશું અને તેને સરસ રીતે ગ્રેવી સાથે મિક્સ કરી પાલક સરસ ગળી જાય ત્યાં સુધી ચડવા દઈશું અને પછી પાલક આ રીતનું ચડી જાય એટલે તેમાં બાફેલી દાળ ઉમેરી દેવાની છે। બધી જ દાળને ઉમેરી સરસ રીતે મિક્સ કરી લેવાની અને હવે 1-2 મિનિટ ચડવા દઈ તેમાં 1 લીંબુનો રસ ઉમેરી ગેસની ફ્લેમને બંધ કરી દેવાની અને તૈયાર થયેલા દાળ પાલકના શાકને ગેસ પરથી નીચે ઉતારી લેવાનું અને તેની ઉપર આપણે કાપેલા લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું। તો રેડી છે એકદમ મસ્ત ટેસ્ટી ઢાબા સ્ટાઇલ દાળ પાલકનું શાક। તો ફ્રેન્ડ્સ, તમે પણ પહેલાં ક્યારેય ન બનાવ્યું હોય તો આ રીતે એકવાર જરૂર બનાવજો, ખરેખર ઘરના બધા જ સભ્યોને ખૂબ જ ભાવશે। અને તમને મારી આ દાળ પાલકની રેસીપી પસંદ આવી હોય અને આવી નવી રેસીપી જોવી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। થેન્ક્સ ફોર વોચિંગ।